નમસ્તે મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજનાનો છઠ્ઠો હપ્તો 2000 રૂપિયાનો છે તે મને મળી ગયો છે। તેનું લાઈવ પ્રૂફ હું તમને બતાવીશ કે કઈ પ્રકારનો મેસેજ આવે છે, સાથે સાથે તમે કેવી રીતે ચેક કરશો તમને રૂપિયા મળ્યા છે કે નહીં તેની પણ માહિતી આપીશું। સાથે તમને રૂપિયા નથી મળ્યા તો તેના પાછળના કયા કારણો જવાબદાર છે, શું પ્રોસેસ કરશો તો ઝડપથી તમને રૂપિયા મળી જશે તે માહિતી આપીશું। સાથે સાથે અમુક ખોટા મેસેજ તમને બતાવે છે કે આ ટાઈપનો મેસેજ મળે તો તમારા ખાતામાં રૂપિયા જમા થયા છે, એટલે કયો ખોટો મેસેજ છે ને કયો સાચો મેસેજ છે તેની પણ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। લાઈવ જે રૂપિયા મળ્યા છે તે કેવી રીતે ચેક કરીશ તમને લાઈવ બતાવીશ કે ખાતામાં જમા થયા છે તે માહિતી આપીશું। તમારા ગમે તે બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે, આધાર કાર્ડ સાથે લિંક હોય તેની પણ માહિતી આપીશું। મિત્રો, આ તમામ માહિતી છે તે તમને એક જ વિડીયોમાં મળી જશે, લાઈવ સાચી માહિતી મળશે, તો ખાસ વિડીયોને અંત સુધી જોજો। જો આ રૂપિયા તમને મળ્યા છે તો પણ તમારા માટે ઉપયોગી માહિતી છે અને રૂપિયા નથી મળ્યા તો પણ તમારા માટે ખાસ ઉપયોગી માહિતી છે, તો વિડીયોને અંત સુધી જોશો તો તમામ સાચી માહિતી મળી જશે। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, આ યોજનાને લગતા કોઈ પણ માહિતી જોતી હોય તો આપણી ચેનલ ઉપર કિસાન સમ્માન નિધિ યોજના કરીને પ્લેલિસ્ટ છે, તે પ્લેલિસ્ટ ઉપર જશો તો ત્યાંથી આ યોજનાને લગતા 45થી વધુ વિડીયો છે, તો તમામ માહિતી તમને ત્યાંથી આ યોજનાને લગતી મળી જશે। તો ખાસ તે પ્લેલિસ્ટની મુલાકાત લેજો, ઉપર આઈ બટનમાં એની લિંક આપી દઈશ, અથવા તો વિડીયો પૂરો થાય ત્યારબાદ સ્ક્રીન ઉપર દેખાશે ત્યાંથી ટચ કરશો તો પ્લેલિસ્ટના તમામ વિડીયો ખુલી જશે ને કોઈ પણ વિડીયો જોઈ તમે સાચી માહિતી મેળવી શકશો। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ। સૌથી પહેલાં તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાંથી ગૂગલ ઉપર જાઓ। ગૂગલની અંદર તમારે કિસાન સમ્માન નિધિ આટલું લખી સર્ચ કરશો એટલે પહેલી લિંક આવશે pmkisan.gov.in, એના ઉપર ક્લિક કરો એટલે કિસાન સમ્માન નિધિની ઓફિશિયલ સાઇટ છે એ આ મુજબની તમારી સામે ઓપન થઈ જશે। હવે અહીંથી ગુજરાતીમાં તમામ માહિતી મેળવી તો અંગ્રેજીની જગ્યાએ ગુજરાતી કરી નાખો એટલે આખી સાઇટ છે તે ગુજરાતીની અંદર ઓપન થશે। સરળતાથી ગુજરાતીની અંદર તમે જોઈ શકશો। અહીંયા સ્ક્રોલ કરી નીચે આવશો એટલે અહીંયા તમે અલગ અલગ ફાર્મર કોર્નરના ઓપ્શન છે તમે અહીંયાથી જોઈ શકો છો। તેમાં લાભાર્થીની સ્થિતિ કરીને ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારી સામે આધાર નંબર, એકાઉન્ટ નંબર, મોબાઈલ નંબર ગમે તે એક નાખી તમે સર્ચ કરી શકશો। અહીંયા હું આધાર નંબર નાખી વિગત સર્ચ કરું છું। આધાર નંબર નાખી દો, ત્યારબાદ ગેટ ડેટા છે એના ઉપર ક્લિક કરો એટલે તમારી સામે અહીંયા જોઈ શકો છો તમારું નામ તેમજ તમામ વિગત ખુલી જશે। અહીંયા મિત્રો તમે જોઈ શકો છો 5 હપ્તા છે તે પહેલી રોની અંદર બતાવે છે, 5 હપ્તા જમા થઈ ગયા છે। છઠ્ઠો હપ્તો છે અહીંયા જોઈ શકો છો તમે, છઠ્ઠો હપ્તો છે તે એફટીઓ જનરેટેડ અને પેમેન્ટ કન્ફર્મેશન ઇઝ પેન્ડિંગ। જો મિત્રો આવો મેસેજ આવતો એટલે એનો મતલબ એમ કે તમારા રૂપિયા ટ્રાન્સફર થઈ ગયા છે, 2-3 દિવસની અંદર તમને મળી જશે। તમને લાઈવ પ્રૂફ પણ બતાવું છું, તમે બાજુના સ્ક્રીન ઉપર જોઈ શકો છો। જે આ મેસેજ છે તે આ ખાતાની અંદર જમા રૂપિયા થઈ ગયા છે, પરંતુ હજી અહીંયા એફટીઓનો મેસેજ બતાવે છે। હવે આ ખાતું એ જ છે, તમે ચેક કરી લ્યો। ખાતાના છેલ્લા અંક છે તે પણ તમે આ મેસેજની અંદર જોઈ શકો છો, 4683 છેલ્લા અંક છે એ જ ખાતાની અંદર આ રૂપિયા જમા થયા છે અને રૂપિયા બેંક ખાતામાં જમા થયા છે પણ ઓનલાઈન હજી એફટીઓ જ બતાવે છે, એટલે ટૂંક સમયની અંદર આ પેમેન્ટ છે તે કન્ફર્મ થઈ જશે। બીજી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 1 થી 4 હપ્તા છે તે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર જમા થયા છે અને 5મો હપ્તો છે તે યુકો બેંકની અંદર જમા થયો છે। એટલે એનું કારણ એ છે કે તમારું આધાર કાર્ડ જે બેંક સાથે લેટેસ્ટ અપડેટ હશે, લિંક થયેલું હશે એ ખાતામાં જમા થશે। એટલે એવું નથી કે તમારે અગાઉ જે હપ્તા બેંક ખાતામાં જમા થતા ફોર્મ ભરતી વખતે જે ખાતું આપ્યું છે એમાં જ જમા થશે। તમારા જેટલા બેંકમાં ખાતા હશે તેમાંથી કોઈ પણ ખાતાની અંદર રકમ જમા થઈ શકશે। એટલે મિત્રો અહીંયા એફટીઓનો મેસેજ આવે છે પરંતુ ખાતામાં રૂપિયા મળી ગયા છે, તમને મેં લાઈવ પ્રૂફ બતાવ્યું છે। આ રીતે તમારા ખાતાની અંદર પણ એફટીઓનો મેસેજ આવતો હશે તો રૂપિયા મળી ગયા હશે અથવા તો 2 દિવસની અંદર તમારા ખાતામાં રૂપિયા જમા થઈ જશે। હવે મિત્રો આપણે તમે લાઈવ જોયું, હવે બીજી માહિતી મેળવી કે કેવી રીતે રૂપિયા જમા થયા છે તે ચેક કરી શકો। જમા થયા નથી તો તેના પાછળનું કારણ શું છે, શું પ્રોસેસ કરશો તો ઝડપથી જમા થઈ જશે, તેમજ કયો મેસેજ સાચો છે અને કયો મેસેજ ફેક છે તેની પણ માહિતી
આપીશું, તો તે માહિતી આપણે આગળ જોઈએ. હવે જોઈએ તો ખેડૂતને કિસાન સન્માન નિધિ યોજનાનો છઠ્ઠો હપ્તો 2000 રૂપિયાનો છે તે મળવાનો ચાલુ થઈ ગયો છે. આ યોજનામાં દેશના કુલ 8.5 કરોડ ખેડૂત છે તેને આ યોજના હેઠળ લાભ મળે છે. ગુજરાત રાજ્યના વાત કરી તો 54.21 લાખ ખેડૂત છે તેમને આ યોજના હેઠળ લાભ મળે છે. હવે પીએમ મોદી દ્વારા ઓનલાઈન ખેડૂતના ખાતામાં 9 ઓગસ્ટથી 2000ના હપ્તાની ટ્રાન્સફર કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. 9 ઓગસ્ટે ખેડૂતના ખાતામાં રકમ જમા થઈ ગઈ છે તેનું પ્રૂફ પણ આપણે જોઈશું કે કેવો મેસેજ આવે છે. સાથે સાથે તમને આ મેસેજ નથી મળ્યો તો કેવી રીતે ચેક કરવું કે તમારા ખાતામાં રૂપિયા જમા થયા છે કે નહીં, અને જમા નથી થયા તો તેના પાછળનું કારણ શું છે, તે તમામ માહિતી આગળ આપણે જોઈએ. હવે પૈસા જમા થયા છે કે કેમ તે મોબાઈલમાંથી કેવી રીતે ચેક કરી શકો? એક તો એનું પ્રોસેસ એ છે કે બેંકમાં રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હોય એના ઉપર SMS કરી તમે બેલેન્સ ચેક કરી શકો છો. ખાસ એ તમને કીધું એમ તમારે જેટલા બેંકના ખાતા છે તેમાંથી જે આધાર નંબર સાથે લિંક હશે તે કોઈ પણ બેંકના ખાતામાં રકમ જમા થઈ શકશે. એટલે તમારે જેટલા ખાતા છે એ તમામ ખાતા ચેક કરી લેવા, કોઈ પણ ખાતાની અંદર રૂપિયા જમા થઈ શકે. હવે ATM કાર્ડ હોય તો તેની મદદથી પણ તમે ચેક કરી શકો છો તમારા ખાતામાં રૂપિયા જમા થયા છે કે નહીં. સાથે સાથે તમે ફોનપે, પેટીએમ જેવી એપ વાપરતા હોય તો તેના મદદથી ઘર બેઠા તમારા મોબાઈલમાંથી તમારા બેંક ખાતાનું બેલેન્સ ચેક કરી શકો છો અને રૂપિયા જમા થયા છે કે નહીં તે ચેક કરી શકો છો. સાથે સાથે ઇન્ટરનેટ બેન્કિંગ હોય તો તમારા ફોનની મદદથી જ આખા બેંકનું સ્ટેટમેન્ટ તમારા ફોનમાં ઓપન થઈ જાય છે. તેના આધારે સરળતાથી તમને સ્ટેટમેન્ટમાં જોઈ શકશો કે 2000નો હપ્તો જમા થયો છે કે નહીં. હવે જોઈએ કે આ સહાયના રૂપિયા નથી મળ્યા તો તેના પાછળનું કયું કારણ જવાબદાર છે તેની માહિતી આપણે મેળવી. તો આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક થયેલ ન હોય તો પણ તમને આ રૂપિયા છે તે તમારા ખાતામાં જમા નહીં થાય. તમારા ખાતાનું ટ્રાન્ઝેક્શન બંધ કરવામાં આવેલું હોય, ખાતું બંધ થઈ ગયેલું હોય અથવા તો ટેમ્પરરી ખાતું સ્થગિત કરેલું હોય તો પણ તમને આ રૂપિયા નહીં મળે. એટલે ટૂંકમાં બેંક ખાતાનું KYC કરેલું નહીં હોય તો પણ તમારા ખાતામાં રૂપિયા જમા નહીં થાય. રજિસ્ટ્રેશન વખતે બેંક માહિતી ખોટી હોવી, નામમાં ભૂલ, સ્પેલિંગમાં ભૂલ, ખાતા નંબરમાં ભૂલ વગેરેના કારણે પણ તમને આ રૂપિયા નહીં મળે. બેંક મર્જ થઈ ગઈ હોય, મિત્રો આપને ખબર છે ઘણી બધી બેંક મર્જ થઈ ગઈ હોય, તે બેંકમાં ખાતું હશે અને તમારું ખાતું મર્જ થઈ ગયું હશે, બેંક મર્જ થઈ ગઈ હશે તો પણ તમારા ખાતામાં રૂપિયા જમા નહીં થાય. આધાર કાર્ડમાં સુધારો કરેલો હોય, તમે જ્યારે કિસાન સન્માન નિધિનું ફોર્મ ભર્યું ત્યારે આધાર કાર્ડ આપેલું હોય, ત્યારબાદ આધાર કાર્ડના નામની અંદર કંઈ સુધારો કરેલો હોય તો પણ તમારે ફેરથી આધાર કાર્ડનું નામ છે તે અપડેટ કરવું પડશે. ત્યારબાદ જ તમારા ખાતામાં રૂપિયા જમા થશે. અરજી તમારી કેન્સલ થઈ હોય, કોઈ પણ ભૂલ હોય તો તમારે શું કરવાનું છે તો જે તે તાલુકા અને જિલ્લાની કચેરીએ જઈ ત્યાંથી તમારે ફોર્મની અંદર સુધારો કરવો પડશે. ત્યારબાદ જ તમારા ખાતામાં રકમ જમા થશે. હવે ઓનલાઈન છે તે તો માત્ર તમે આધાર કાર્ડની અંદર નામ સુધારો કરેલો હશે તો ઓનલાઈન તે સુધારો જાતે તમારા મોબાઈલમાંથી કરી શકશો. આધાર કાર્ડની વિગત તે અંગેનો એક અલગથી વિડીયો છે, ત્યાંથી તમને તે માહિતી મળી જશે. બાકી તમામ સુધારા છે તેના માટે તમારે તાલુકા અને જિલ્લાની કૃષિ કચેરી હશે ત્યાંથી જઈ તમારે સુધારા કરવા પડશે. ત્યારબાદ તમારા ખાતાની અંદર રકમ જમા થશે. હવે એક મેસેજ અહીંયા તમે જોઈ શકો છો, જ્યારે તમારા ખાતાની અંદર છઠ્ઠો હપ્તો જમા થાય છે ત્યારે અહીંયા પહેલો મેસેજ છે એ મુજબનો મેસેજ તમારે મોબાઈલની અંદર મળે છે. 2000 રૂપિયા છે ક્રેડિટ થયા છે તમારા એકાઉન્ટમાં. ત્યારબાદ એકાઉન્ટ નંબર, ત્યારબાદ આ રીતનું લખેલું હોય છે ફોર ઇન્કમ સપોર્ટ અંડર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ કાઉન્સમાં PM કિસાન. આ મુજબનો મેસેજ આવી ગયો હોય તમારા મોબાઈલમાં તો તમારે જે ખાતા નંબર અહીંયા આપેલા છે તે ખાતામાં તમારે રૂપિયા જમા થઈ ગયા હશે. અહીંયા બીજો મેસેજ છે એ પ્રકારનો મેસેજ તમને 5મા હપ્તાની અંદર મળતો તો DBT, મનરેગા, PM કિસાન, સ્ટેટ ગવર્મેન્ટ અધર પેમેન્ટ 2000 ક્રેડિટ. આવો મેસેજ મિત્રો 5મા હપ્તાની અંદર મળતો તો આવો મેસેજ છઠ્ઠા હપ્તામાં નથી મળતો, કારણ કે 5મા હપ્તાની અંદર લોકડાઉનમાં સરકારે કિસાન સન્માન નિધિ યોજના તેમજ મનરેગા હેઠળ રૂપિયા આપતા હતા, સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા પેમેન્ટ ફાળવણી, ત્યારે આ પ્રકારનો મેસેજ આવતો હતો. તો ઘણા બધા વિડીયો YouTube ઉપર તમને આ પ્રકારના મેસેજના લખતા પણ બતાવે છે કે આ પ્રકારે તમારા ખાતામાં રૂપિયા જમા થાય છે તો તે ફેક મેસેજ છે, આવો મેસેજ મળતો નથી. જે પહેલો મેસેજ તમને બતાવ્યો છે
એ પ્રકારનો પીએમ કિસાન યોજનામાં રૂપિયા જમા થાય ત્યારે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર ઉપર મળે છે। તો મિત્રો આજના વિડીયોમાં તમને તમામ માહિતી આપી છે। જો આ વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઈક કરી લેજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલ ઉપરના કિસાન સન્માન નિધિ પ્લેલિસ્ટની મુલાકાત અવશ્ય લેજો, ત્યાંથી તમામ માહિતી તમને મળી જશે। જય જવાન જય કિસાન।